આ જોવો તમે, આ જુઓ, મને મંદિરે મોકલીને વાહેથી અવા ધંધા કરે. તમે મંદિરેથી આવી ગયા, પરખા દર્શન કર્યા, અને આ શું ચશ્મા, માથે ચોટલી ને. સાસુમાં, ઈ ચોટલી નથી, ઈ પોટલી છે. ઈ શેની પોટલી છે? આઈડિયાની પોટલી. અને તારા ઘરમાં હાહરા બેઠા, માથે તો હોય. પણ સાસુમાં માથે ઓઢીને મારે કેવી રીતે રસોઈ બનાવવી? લે, કેમ માથે ન ઓઢાય? અમે તો આમ છે ને, આમ લાજ કાઢીને આમ રાંધતા આમ. તમે બતાવજો, વિડિયો જોવા વાળા કોણે લાજ કાઢીને રસોઈ બને. એમ હાલો વાંધો, તમે કયો તો માથે ઓઢી લઉં છું. પછી કેતા નહીં મીઠાની જગ્યાએ ખાંડ પડી જાય, ખાંડની જગ્યાએ મીઠું પડી જાય. નહીં બહુ રેવા દે. મીઠું કે ખાંડ કે આડાવું થાય ને એવું મારે નથી કરવું. તું છે ને આમ તને ગમે ને એમ તું રાખ, પણ સારું રાંધશે. નવી રીતે શાક બનશે, તમે ટેન્શન ન લ્યો. તમે આંગળા ચાટી જ જાઓ. વાત તો એમ તો કંઈક સારું બનાવે છે. ઓલી ડિમ્પલ્સ ડિશિસ ચેનલ હમણાં જોવે છે ને, એમાંથી કંઈક નવું શીખે છે, કંઈક સારું ખવડાવે છે હમણાં. તો નહીં તો એકનું એક શાક મેં શીખવાડ્યું તો મારે કંઈ શીખવાડ્યું નહોતું, એને કંઈ આવડતું નહોતું. તો તમે છે ને જો શાકનો આઈડિયા જોતો હોય કે હું કરવું ન ખબર પડે ને, તો ડિમ્પલ્સ ડિશિસમાં જાજો, ત્યાં આઈડિયા સારા મળે છે. હા, એમ તો મેં 1-2 વાર ચેનલ જોઈ છે, એ સારું બનાવે છે ને. હા, તમે જોઈ છે ને? જોઈ હોય તો મને જરૂર બતાવજો કેવી લાગી. હા, તો ચલો, આમની સાથે હું તમને પણ રેસીપી બતાવું. અને હા, રેસીપી બન્યા બાદ ટેસ્ટ કેવો છે એ પણ જરૂર બતાવીશ. તો વિડીયોમાં બની રહેજો. આ તમને એન્ટરટેનમેન્ટ સાથેની રેસીપી ખરેખર ખૂબ જ ગમશે. શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક પેસ્ટ બનાવી લેશું. તો જેમના માટે 1 નંગ જેટલું મેં ટમેટું લીધું છે, અને આ રીતે ટુકડામાં કટ કરી મિક્સર જારમાં ઉમેરી દઈશું, જેથી આરામથી પેસ્ટ બનાવી શકીએ. સાથે 2 નંગ જેટલા મરચાંના ટુકડા અને 1 ચમચી જેટલા આદુના ટુકડા. આ બધી જ વસ્તુઓની પેસ્ટ તૈયાર કરી લઈશું. અહીંયા લસણ ડુંગળીનો ઉપયોગ નથી કરતા મિત્રો. તો આ રીતે બધી જ પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા આપણે બટેટાનું શાક તૈયાર કરવા માટે મેં લગભગ 5 નંગ જેટલા બાફેલા બટેટા લીધા છે. 4 વ્યક્તિને થઈ શકે તેટલું શાક તૈયાર થશે. અને લગભગ 300 થી 400 ગ્રામ જેટલા બટેટા મેં બાફ્યા છે, ગ્રામમાં જોઈએ તો. હવે આપણે તડકો લગાવવા માટે 3 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. ઓછા તેલમાં શાક તૈયાર કરીશું. તેલ હલકું ગરમ થાય તો અડધી નાની ચમચી જેટલું રાઈ, જીરું અને હિંગ ઉમેરીશું. અને હવે આપણે લગભગ સૂકા 2-3 નંગ જેટલા મરચાં ઉમેરી દઈશું. ખડા મસાલા ઉમેરવા ઓપ્શનલ છે. સાથે સૂકા લીમડાના પાન ઉમેરી દઈશું. લીમડો સૂકો, ફ્રેશ ચોઈસ પ્રમાણે ઉમેરી શકો. સાથે આપણે જે ટમેટા, મરચાં અને આદુની પેસ્ટ તૈયાર કરી છે ને, તે પણ ઉમેરી દઈશું. અને આ રીતે તડકો બહાર ના જાય તે માટે ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ ધીમી રાખશું. હવે થોડી વાર માટે તડકાને ચલાવી લઈશું, જેથી ટમેટામાંથી અને મરચાં અને આદુમાંથી કાચો ટેસ્ટ જતો રહે. થોડી વાર આ રીતે સાતળવાનો છે. મિત્રો, એકવાર આ રીતે બટેટાનું શાક બનાવજો નવા ટેસ્ટ સાથે, અને ખૂબ જ બધાને ભાવે તેવું બનશે. હવે અહીંયા આપણે 1 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરશું. ચણાનો લોટ છે તે આપણા તેલમાં ઉમેરીને થોડી વાર ચલાવશું તો શેકાઈ જશે. અને આ રીતે આપણા બટેટાના શાકમાં 1 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરવાથી થિકનેસનું કામ પણ કરશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. એકવાર આ રીતે જરૂર બનાવજો, ટ્રાય કરજો તમે બટેટાનું શાક બનાવવાનું. હવે મસાલાની અંદર 1 નાની ચમચી જેટલું નમક અથવા ટેસ્ટ પ્રમાણે નમક, ચપટી જેટલી હળદર અને 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, જેથી કલર સારો આવે. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલી કસૂરી મેથી. કસૂરી મેથી ફ્લેવરનું કામ કરશે અને હેલ્થનું પણ કામ કરશે, હોય તો જરૂર ઉમેરજો. હવે મસાલા બરાબર મિક્સ કરી દઈશું. તમને આ ગ્રેવી લાગે છે ને મોઢામાં પાણી આવી જાય તેવી ચટાકેદાર છે ને મિત્રો, એકદમ મોઢામાં પાણી આવી જાય તેવું શાક? તો એકવાર ટ્રાય જરૂર કરજો. હવે અહીંયા બટેટાને આપણે ટુકડામાં નથી સમારવાના, સીધા જ આ રીતે હાથથી મસળીને આપણે ગ્રેવીમાં ઉમેરશું. એકવાર આ રીતે ટ્રાય કરજો, રિયલી ખૂબ જ સારું ટેસ્ટફુલ શાક તૈયાર થાય છે. તો આ રીતે બાફેલા બટેટાને મેં હાથથી મસળીને ઉમેરેલા છે. કોઈ મોટા ટુકડા હોય તો ચમચાથી પણ આ રીતે તમે ટુકડા કરી શકો છો. આ રીતે બનાવેલું શાક છે તમને થોડું ગ્રેવીવાળું લાગશે, પણ રિયલી ગાઈઝ હું તમને શબ્દોમાં બયાન નથી કરી શકતી કે કેટલો અદ્ભુત ટેસ્ટી શાક તૈયાર થાય છે. આ રીતે મિક્સ કરી દીધા બાદ હવે 1
થી 1.5 ગ્લાસ જેટલું હૂંફાળું ગરમ પાણી ઉમેરવાનું છે અને મિક્સ કરવાનું છે. જરૂર લાગે તો થોડું વધારે પાણી ઉમેરવું,